જો તમારા થેપલા ઠંડા થઈ ગયા પછી કડક થઈ જાય છે તો આ રેસીપી તમારા માટે છે. આજે આપણે બનાવીશું કાગળ જેવા પાતળા છતાં પણ રૂ જેવા મુલાયમ અને સ્વાદિષ્ટ મેથીના થેપલા, જે મુસાફરીમાં કે લંચ બોક્સમાં 2 થી 3 દિવસ સુધી એવા ને એવા જ સોફ્ટ રહેશે અને ઠંડા થયા પછી પણ કડક થશે નહીં. આજે હું તમારી સાથે શેર કરીશ ટિપ્સ જેનાથી તમારા થેપલા રૂ જેવા પોચા બનશે અને લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. આજે બનાવીશું દરેક ગુજરાતીના ફેવરેટ એવા મેથીના થેપલા. તો ચાલો બનાવીએ. 2 વાટકી એટલે કે આશરે 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. ટીપ 1, ઘઉંનો લોટ અહીં ઝીણો હોવો જોઈએ. જો કરકરો હશે તો થેપલા સોફ્ટ થશે નહીં. અડધી ચમચી જીરું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 થી 1.5 ચમચી લાલ મરચું પાવડર, 5 ચમચી હિંગ અને 5 ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. ટીપ 2, હવે એમાં આપણે એડ કરીશું મોણ. અહીં મોણ 1 કપ પ્રમાણે 4 ચમચી એડ કરીશું. ટીપ 3, લોટમાં તેલનું મોણ વ્યવસ્થિત નાખવાથી થેપલાની પળ મુલાયમ રહે છે અને ઠંડા થયા પછી પણ જરાય કડક થતા નથી. 1 વાટકી જેટલી ઝીણી સમારેલી મેથી, સ્વાદ પ્રમાણે ઓછી વધારે કરી શકાય. મેથી વધારે હશે તો થેપલા વધારે સોફ્ટ બનશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. બધા મસાલાને લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 ચમચી સફેદ તલ ઉમેરીશું. થેપલાનો સ્વાદ તેનાથી ખૂબ જ સરસ લાગે છે. થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધવાનો છે. ટીપ 4, લોટ અહીં કડક પણ ન રહેવો જોઈએ અને વધારે પડતો ઢીલો પણ ન થઈ જવો જોઈએ. લોટ કડક હશે તો થેપલા કડક બનશે અને લોટ ઢીલો હશે તો ખાતી વખતે પાણી જેવા લાગશે. લોટ સોફ્ટ રાખવાથી વણવામાં સરળતા રહે છે અને શેક્યા પછી પોચા બને છે. હવે આ લોટને આપણે 1 ચમચી તેલ સાથે સારી રીતે મિક્સ કરી અને 10 મિનિટ સુધી મૂકી રાખશું, જેનાથી લોટ છે બરાબર પલળી જાય. ત્યારબાદ લોટમાંથી નાના લુવા બનાવી અને બની શકે એટલા નાના લુવા લેવાના અને આપણે થેપલાને વણશું અને પ્રયત્ન કરીએ કે થેપલા એ એકદમ જ પતલા વણી શકાય. ટીપ 5, થેપલા વણતી વખતે બની શકે તો કોરો લોટ છે એ ઓછો વાપરીએ, જેનાથી થેપલા છે એ કડક ના બને. હવે અહીં મેં થેપલા એકદમ જ પતલા વણેલા છે. વણી લીધા પછી તવા પર નાખતાની સાથે જ આપણે એને ફ્લિપ કરી લઈશું અને બંને બાજુ તેલ લગાવી દઈશું. ટીપ 6, પડ શેકાય એના પહેલાં જ આપણે બંને પડ પર તેલ લગાવી લઈશું. તેલ લગાવતી વખતે ધ્યાન રહે કે થેપલાને જરાય પણ દબાવવાના નથી અને પૂરેપૂરી કિનારી છે એ બધી જ કિનારીઓ પર સારી રીતે તેલ લાગવું જોઈએ. શેકતી વખતે જો થેપલાને દબાવશો તો થેપલો કડક બની જશે. ટીપ 7, થેપલાને હંમેશા મધ્યમ આંચ ઉપર જ એટલે કે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાના છે અને ધીમા તાપે શેકશું તો થેપલા વધારે કડક બની જશે અને હાઈ ફ્લેમ હશે તો થેપલા બળી જશે. એટલે આ રીતે આપણે 2 થી 3 વાર દબાવ્યા વગર જ ફ્લિપ કરી અને થેપલાને શેકી લેવાના છે. તો અહીં તૈયાર છે આપણા રૂ જેવા સરસ પોચા અને મુલાયમ થેપલા, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ટ્રાવેલિંગ માટે તો બેસ્ટ ઓપ્શન છે. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં.